સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે છેલ્લા કેટલાય મહિનાઓથી સબવાહિની બંધ હોવા છતાં પાલિકામાં રજૂઆતો બાદ પણ કોઈ જ કાર્યવાહી ના કરવામાં આવતા નગરજનોમાં રોષ જોવા મળ્યો છે। પ્રાંતિજ નગરપાલિકાની અંદાજે 25,000થી પણ વધારે વસ્તી ધરાવતી પાલિકામાં છેલ્લા કેટલાય મહિનાઓથી પાલિકાની એમ્બ્યુલન્સ સબવાહિની બંધ હાલતમાં દૂર ખાતી પડી છે અને સબવાહિનીને લઈને અનેકવાર વિવિધ મૃતકોના પરિવાર તથા નગરજનો તથા નગરના પ્રતિષ્ઠિત નગરજનો દ્વારા રજૂઆતો કરવામાં આવેલ છે, પણ પ્રાંતિજ પાલિકા જાણે હાલ તો રજૂઆતો છતાં પણ ગોળ નિંદ્રામાં હોય એવું જણાઈ આવે છે। ત્યારે હાલ તો કોરોના જેવી મહામારી બીજી બાજુ બીમારીને લઈને પ્રાંતિજમાં મોતનો આંકડો પણ વધ્યો છે, તો બીજી બાજુ ચોમાસાની ઋતુ હોવાથી સ્મશાન સુધી મૃતકને લઈને જવું પણ મુશ્કેલ બન્યું છે અને ટપ ટપ વરસાદમાં મૃતકને લઈને જવામાં હાલાક્યો પડે છે। ત્યારે કોઈનું ટ્રેક્ટર કે ચાલતાની કરવું પડે છે, ત્યારે જો પ્રાંતિજ પાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે જૂની બંધ પડેલ સબવાહિની ચાલુ કરાવે કે નવી આધુનિક ટેકનોલોજીવાળી સબવાહિનીની ખરીદી કરે તેવી માંગ પણ નગરના રહીશો દ્વારા ઉઠવા પામી છે। ત્યારે પ્રાંતિજ પાલિકા દ્વારા ના જોઈતી ગટર લાઈન તથા રોડ રસ્તા બે વખત ફરી તોડીને બનાવવામાં આવે છે, પણ હાલ આ પ્રાથમિક જરૂરિયાત એક ભાગરૂપે સબવાહિની રિપેરિંગ કરવામાં કે નવી ખરીદી કરવામાં કોઈ રસ નથી। ત્યારે હવે જોવું એ રહ્યું કે હાલ તો નગરજનોની રજૂઆતો કરવા છતાં પણ પ્રાંતિજ પાલિકા ગોળ નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે। ત્યારે આ અંગે નગરપાલિકા ચીફ ઓફિસર આકાશભાઈ પટેલને પૂછતા તેઓએ જણાવ્યું કે અમે હાલની સબવાહિની રિપેરિંગ માટે એસ્ટિમેટ પણ કઢાવીશું અને જરૂર પડે તો નવી અદ્યતન સુવિધાયુક્ત નવી સબવાહિની માટે આગળ દરખાસ્ત પણ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું। ત્યારે હવે જોવું એ રહ્યું કે સબવાહિનીને લઈને નગરજનોની માંગ ક્યારે પૂર્ણ થશે, એ તો હવે જોવું રહ્યું। સંજય રાવલ, ZSTV પ્રાંતિજ। આપ જાણો છો કે પ્રાંતિજ નગરપાલિકા હાલ કોરોનાની મહામારીમાં ખૂબ સરસ કામગીરી કરી રહી છે અને આ કોરોનાની કામગીરીમાં સબવાહિની એમ્બ્યુલન્સની જરૂરિયાત ઊભી થાય છે, પરંતુ પ્રાંતિજ ખૂબ જ નાની નગરપાલિકા છે, ડ વર્ગની નગરપાલિકા છે, સરકારી ગ્રાન્ટ પૂરતી આવે છે પરંતુ ઓછી આવતી હોય છે। આથી નગરપાલિકા પાસે એક એમ્બ્યુલન્સ વાન હતી, પરંતુ જે ઘણા વર્ષોથી તે ખૂબ જ જર્જરિત હાલતમાં, ખરાબ કંડમ હાલતમાં છે। અમે એનું ચેક કરીશું કે એ રિપેર થઈ શકે તેમ છે કે નહીં, જો રિપેર થઈ શકતી હોય તો એમ્બ્યુલન્સ વાન ચાલુ કરવામાં આવશે, અન્યથા અમારો એવો વિચાર છે કે અમે નવી સબવાહિની જે અલગથી અલગ ટાઈપની બનાવવામાં આવે છે એવી પરચેઝ કરીએ અને કાં તો સબવાહિની પરચેસ કરીએ અથવા એમ્બ્યુલન્સ પરચેસ કરીએ જેથી લોકોને સુવિધા મળી રહે અને સ્મશાન યાત્રાએ જવાનું થાય તો વરસાદ હોય, તાપ હોય, તડકું, કોઈ પણ પરિસ્થિતિમાં એ સારી રીતે જઈ શકે અને નજીકના ભવિષ્યમાં અમે સબવાહિનીની કામગીરી પૂર્ણ કરી પરચેસ કરવામાં આવશે।